હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? તો અત્યારે આવી ગઈ છું હું નવા વિડીયોની સાથે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. તો આજે હું આવી ગઈ છું કીર્તિ મંદિર, જે આપણા પોરબંદરમાં આવેલું છે. કીર્તિ મંદિર એ ભારતના ગુજરાતના પોરબંદર શહેરમાં આવેલું છે, જે મોહનદાસ કરમચંદ ગાંધીના જન્મસ્થળ તરીકે ઓળખાય છે. અને એક નાનું મ્યુઝિયમ છે જે તેમને અને તેમની પત્ની કસ્તુરબા ગાંધીને યાદ કરે છે. શ્રી યુદ્ધદારા કસ્તુરબા અને ગાંધીજીના જીવનના કદ ચિત્રો સાથે કેટલાક જૂના ફોટોગ્રાફ્સ પ્રદર્શિત કરવામાં આવ્યા છે. અને ગાંધી દ્વારા લખાયેલા અથવા તેમની ફિલોસોફીને લગતા પુસ્તકોની લાઇબ્રેરી પણ છે. મુલાકાતીઓ મ્યુઝિયમ દ્વારા ગાંધીજીના પૈતૃક ઘરમાં પણ પ્રવેશ કરી શકે છે. વિશ્વના નેતા તેની મુલાકાત લીધી છે. મૂળ 3 માળનું મકાન હવેલી જેવું બનાવવામાં આવ્યું છે, જે ગાંધીજીના પરદાદા હરજીવન ઝવેરદાસ ગાંધીજીએ 17મી સદીનું ખરીદી કર્યું હતું. ઉપરની વર્ષોથી ઉમેરવામાં આવી હતી. ગાંધીજીના પિતા કરમચંદ, કાકા તુલસીદાસ અને દાદા ઉત્તમચંદ રહેતા હતા. તેઓ બધા પોરબંદરના રજવાડાના જેઠવા રાજપૂત શાસકોના વડાપ્રધાન દિવાન તરીકે રહી ચૂક્યા છે. દરબાર ગોપાલદાસ દેસાઈ દ્વારા ગાંધીજીના જીવનકાળ દરમિયાન 1947માં કીર્તિ મંદિરનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. ઘર ખરીદવા અને મ્યુઝિયમ બનાવવા માટે નાનાજી કાલિદાસ મહેતા દ્વારા દાન કરવામાં આવ્યું હતું. સ્મારક 1950માં પૂર્ણ થયું હતું. તે સમયે ગાંધીનું મૃત્યુ થયું હતું. ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલે 27 મે 1950ના રોજ તેનું ઉદ્ઘાટન કર્યું હતું અને ભારત સરકારને આપવામાં આવ્યું હતું. તે મકાન 79 ફૂટ ઊંચું છે, જે ગાંધીના જીવનના 79 વર્ષનું પ્રતિનિધિત્વ કરે છે અને તેમના હિન્દુ, બૌદ્ધ, જૈન અને પારસી મંદિરો તેમજ ચર્ચ અને મસ્જિદોની સ્થાપનાના તત્વોનો સમાવેશ થાય છે. જે ગાંધીજીનું મકાન બનાવ્યું હતું તેમના આર્કિટેક્ટ પોરબંદરના રહેવાસી પુરુષોત્તમભાઈ મિસ્ત્રી હતા. કીર્તિ મંદિરની મધ્યમાં મહાત્મા અને કસ્તુરબા ગાંધીના જીવનના કદના તેલી ચિત્રો બનાવવામાં આવ્યા છે. કારણ કે ગાંધીજી દેવ બનવા માંગતા ન હતા, તેથી ફૂલોની માળાનો ઉપયોગ થતો નથી. તેમના જીવન અને ઉદ્દેશ્યનું પ્રતીક ધ ટ્રુથ અને અહિંસાનો શબ્દ તેમના પગ પાસે મૂકવામાં આવ્યો છે. જમણી બાજુએ મગનલાલ ગાંધી અને મહાદેવ દેસાઈના સ્મારક તરીકે 2 રૂમ છે અને ડાબી બાજુ ઓરડો સંગ્રહાલયના પ્રદર્શન માટે છે. આ ત્રણેય રૂમ ખાદી ભંડારના લેખો છે, હસ્તકલાની વસ્તુઓ સાથે પુસ્તકોના વેચાણ કેન્દ્ર માટે ઓફિસ રૂમ અને સ્વાગત હોલ છે. કસ્તુરબા મહિલા પુસ્તકાલય કીર્તિ દ્વારા આ કરવામાં આવ્યું છે. કીર્તિ મંદિર નગરનું મુખ્ય પ્રવાસી આકર્ષણ કેન્દ્ર છે. વિદેશી મહાનુભાવો અને ભારતીય રાજકારણીઓ કીર્તિ મંદિરની મુલાકાત લે છે. જ્યાં ગાંધીજીનો જન્મ થયો હતો તે સ્થળ તરીકે ઓળખાય છે અને સ્વાસ્તિક અને ચિહ્નાલય છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ. તો આપણે મળીએ છીએ આગળના બ્લોગમાં. તો ગાંધીજીના જન્મસ્થળની મુલાકાત અવશ્ય લેજો. મને તો મુલાકાત લઈને ઘણો આનંદ થયો, તો તમે પણ એક વખત જરૂરથી આનંદ લેજો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ માય બ્લોગ્સ.